તમે અગાઉના વિડિયો જુઓ છો ને, તમને જોવાની મજા આવે છે? તો હું આજે નવો ટોપિક શીખું તે પહેલા આજે આપણે એક એક્શન સોંગ કરીએ. તમારે પણ મારી સાથે એક્શન સોંગ કરવાનું છે. તમને એક્શન સોંગ કરવાની ખૂબ જ મજા આવી જશે. તો તમે બધા રેડી છો? જાની જાની યસ મમ્મા, બ્રશિંગ યોર ટીથ યસ મમ્મા, ઈટિંગ ટૂથપેસ્ટ નો મમ્મા, ઓપન યોર માઉથ હા હા હા, જાની જાની યસ મમ્મા, ડ્રિંકિંગ મિલ્ક યસ મમ્મા, ઈટિંગ સુગર નો મમ્મા, ઓપન યોર માઉથ હા હા હા, જાની જાની યસ મમ્મા, ટેકિંગ અ બાથ યસ મમ્મા, પ્લેઇંગ વિથ સોપ નો મમ્મા, હરી અપ નાઉ ઓકે મમ્મા. દેખો તમને મજા આવી ને? તો તમે જોયું કે જોની અને તેની મમ્મા જે વાતચીત કરતા હતા તેમાં જોની એની મમ્માને કઈ રીતે જવાબ આપતો હતો? તો તમને ખબર છે કે જોની કઈ રીતે જવાબ આપતો હતો? યસ અને નો મમ્મા. વેરી ગુડ. તો એ જ આપણે આજે ભણવાનું છે, યુઝ ઓફ યસ ઓર નો. ફ્રેન્ડ્સ, તમે જોયું હશે કે જોની અને તેની મમ્મા કેવી રીતે વાતો કરતા હતા, જોયું ને? તો તમે પણ તમારા પેરેન્ટ્સ સાથે ઘરે આ જ રીતે વાતો કરતા હશો. જેમ કે તમારા મમ્મી માર્કેટ ગયા હોય અને તમારા માટે કંઈક નવી નવી વસ્તુ લાવ્યા હોય, જેમ કે ચોકલેટ્સ લાવ્યા હોય, કેન્ડી હોય, આઈસ્ક્રીમ હોય, અને તમને પૂછે કે તમારે ખાવું છે, તો જો તમારે ખાવું હોય તો તમે શું કહો છો? હા. અને ના ખાવું હોય તો? ના. બસ, તો આજે આપણે આ જ વસ્તુ શીખવાની છે, યુઝ ઓફ યસ ઓર નો. સ્ટુડન્ટ્સ, મારી પાસે કઈક છે, તમારે જોવું છે? યસ મેમ. જોવું છે? યસ. ચાલો તો હું તમને બતાવું. આ શું છે? બનાના. બનાના. બીજું કઈક જોવું છે? મારી પાસે બીજી પણ કઈક વસ્તુ છે. યસ મેમ. જુઓ તો શું છે? મેંગો. અરે વાહ, તમે તો બનાના અને મેંગોને ઓળખો છો. ઓળખો છો ને? યસ મેમ. આ મેંગો છે તો મને ખબર છે ત્યાં સુધી તમારા બધાના ઘર અત્યારે હશે. યસ ને કે નહીં? હશે બરાબર ને? મે બધા ખાતા જ હશો ને? યસ મેમ. હું પણ બહુ જ ખાઉં છું, મને પણ બહુ જ ભાવે. ઓકે ચાલો, તો આપણે જે આ બનાના અને મેંગો જોયું એને આધારે આપણે યસ અને નો કરીએ કે શીખીએ, બરાબર છે? તો હું તમને પૂછું, ઇઝ ઇટ અ બનાના? યસ યસ મેમ. એન્ડ ઇઝ ઇટ અ મેંગો? યસ મેમ. તમે ધ્યાનથી સાંભળજો, હું તમને શું પૂછું છું. ઇઝ ઇટ અ મેંગો? નો મેમ. ઇઝ ઇટ અ બનાના? નો મેમ. અરે વાહ, તમને તો યસ અને નો માં જવાબ આપતા આવડે છે, એટલે કે તમે ઓળખી શકો છો. મને તો ખબર પડે છે કે આ યસ અને નો છે. તમે કોઈ વસ્તુને ઓળખો છો તો તમે કહો છો યસ, અને ના ઓળખતા હોય તો ના. અથવા તો જે વસ્તુ પૂછી છે ક્યાં છે અને ના હોય તો નો, અને હોય તો યસ. તો ચાલો આજે આપણે યસ અને નો ને બીજી અલગ અલગ વસ્તુઓથી જોઈએ. વોટ ઇઝ ધીસ? પેન. એન્ડ વોટ ઇઝ ધીસ? ચોક. ઓકે. ઇઝ ઇટ અ પેન? યસ. ઇઝ ઇટ અ ચોક? યસ. ઇઝ ઇટ અ પેન? નો. ઇઝ ઇટ અ ચોક? નો. ઇઝ ઇટ અ પેન? યસ. વેરી ગુડ. તમે તો ઓળખીને મને આન્સર આપી શકો છો. વોટ ઇઝ ધીસ? બ્રશ. એન્ડ વોટ ઇઝ ધીસ? સોપ. ઓકે. Is it a brush? No. Is it a brush? Yes. Is it a soap? No. And is it a brush? No. અરે વાહ, તમે તો
યસ અને નો માં કેટલો સરસ આન્સર આપો છો મને. હવે તો તમને બહુ જ મજા આવી જશે. વોટ ઇઝ ધીસ? પટ્ટુ. એન્ડ વોટ ઇઝ ધીસ? મોટુ. તમે જુઓ છો મોટુ પટ્ટુ? યસ મેમ. તમને જોવાની બહુ જ મજા આવે છે ને? યસ મેમ. તો ઇઝ ઇટ અ પટ્ટુ? નો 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 નો. તો ઇઝ ઇટ અ પટ્ટુ? યસ મેમ. વાહ. ઇઝ ઇટ અ મોટુ? યસ. ઇઝ ઇટ અ મોટુ? યસ. ઓકે. યસ અને નો ના આન્સર આપતા તો આવડી જ ગયા છે. હવે આપણે યસ અને નો ને લખતા શીખીએ. તો ફ્રેન્ડ્સ જુઓ, અહીં મેં ક્વેશ્ચન લખ્યા છે. ઇઝ ઇટ અ બોલ? ઇઝ ઇટ અ બોલ? યસ. યસ. ઇઝ ઇટ? ઇટ ઇઝ અ બોલ. તો આપણે આન્સર માં શું લખીશું? યસ. વેરી ગુડ. ઓકે, હવે નીચે મેં બીજો એક ક્વેશ્ચન લખ્યો છે. ઇઝ ઇટ એન એપલ? ઇઝ ઇટ એન એપલ? નો. ગુડ. નો. તો તમે જોયું ને, મેં તમને બોલ બતાવીને પૂછ્યું ઇઝ ઇટ અ બોલ, તો તમે કહ્યું યસ. અને તમને ક્વેશ્ચન પૂછ્યો ઇઝ ઇટ એન એપલ, બોલ બતાવીને પૂછ્યો, તો તમે શું કીધું? નો. ઓકે, હવે નેક્સ્ટ જોઈએ. ઇઝ ઇટ અ કપ? ઇઝ ઇટ અ કપ? નો. તો આપણે લખીએ આન્સર. નો. નીચે છે ઇઝ ઇટ અ ગ્લાસ? યસ. ઇઝ ઇટ અ ગ્લાસ? યસ. તો આપણે લખીશું આન્સર. યસ. ઓકે, વેરી નાઇસ. સ્ટુડન્ટ્સ, હવે હું તમને કેટલાક ચિત્રો આપું છું. તે ચિત્રની સાથે મેં ક્વેશ્ચન લખ્યા છે, જેને તમારે સમજવાના છે અને યસ અને નોમાં જવાબ લખવાના છે. ઓકે.